हेलो ऑल माय डियर स्टूडेंट्स, केम छो बधा? मजामां ने? लास्ट वीडियो लेक्चर मां आपणे आपणुं यूनिट 4 टेल मी वाई छे एनी एक्टिविटी 4th आपणे लीधी थी, जेमां बिकॉज अने जे रीजन छे एना एक्शन अने रीजन ना वाक्यो आपणे जुदा पाड्या हता पेरेग्राफ मांथी, बराबर छे? आ वीडियो लेक्चर मां आपणे आपणी एक्टिविटी 5 जे आपणो मेन यूनिट छे जेमांथी आपणे क्वेश्चन आंसर लेवाना छे, बराबर छे? तो जेनु नाम छे साइंस एंड अवर लाइफ, बराबर? हवे आपणो जे यूनिट छे एना नाम उपरथी तमने खबर पड़ी गई हशे के आपणो जे लेसन छे एमां कंईक साइंस विशे वातो हशे। तो हा, साइंस एक्झिबिशन नी वातो छे जेमां डायलॉग मां मम्मी अने कार्तिक छे ए बंने साइंस एक्झिबिशन जोवा जाय छे અને એ લોકો વાતચીત કરતા હોય છે, બરાબર છે? તો આપણે આપણી સ્કૂલમાં સરસ મજાનું સાયન્સ ફેર કરીએ છીએ, તો સાયન્સ ફેરમાં શું કરીએ છીએ? તો આપણે સાયન્સને લગતા જુદા જુદા પ્રોજેક્ટ્સ બનાવીએ છીએ, બરાબર છે? જુદા જુદા મોડેલ્સ બનાવીએ છીએ અને મોડેલ્સ છે એ કઈ રીતે વર્ક કરે છે, તમે જે પ્રોજેક્ટ બનાવ્યો છે એનું શું મહત્વ છે એ આપણે જે આપણા પેરેન્ટ્સ છે એને આપણે ઇન્વાઇટ કરીએ છીએ જોવા માટે, બરાબર છે? અને આપણે સવારથી જ આપણું જે આપણું ગ્રાઉન્ડ છે ત્યાં આપણે સરસ મજાના કાઉન્ટર્સ કરીએ છીએ અને એના ઉપર આપણે આપણા પ્રોજેક્ટ્સ છે એનું એક્ઝિબિશન કરીએ છીએ, બરાબર? તો આપણા પેરેન્ટ્સ છે એ વિઝિટ લેવા આવે છે, આપણે એને સમજાવીએ છીએ, બરાબર છે? તો આપણો આ જે આપણું યુનિટ છે એમાં પણ સાયન્સ એક્ઝિબિશન છે અને એમાં પણ જુદા જુદા પ્રોજેક્ટ્સ વિશે આપણને અબાઉટ એના વિશે આપણને વાત કરી છે, બરાબર છે? તો આપણી એક્ટિવિટી 5 યુનિટ 4 ટેલ મી વાય એની એક્ટિવિટી 5 છે સાયન્સ એન્ડ અવર લાઈફ, વિજ્ઞાન અને આપણું જીવન। તો આપણને ખબર જ છે દિવસે દિવસે સાયન્સ અને ટેકનોલોજી છે એ ખૂબ જ વિકાસ પામી રહી છે, બરાબર છે? જેનું આપણા જીવનમાં ઘણું બધું મહત્વ છે। તો આપણા જીવનમાં સાયન્સ અને ટેકનોલોજીના લીધે ઘણો બધો ફેરફાર આવ્યો છે, બરાબર? આપણું જીવન આખું બદલાઈ જ ગયું છે। આપણે પહેલાના જમાનાનું જીવન ને અત્યારનું જીવન આપણે જોઈએ ને તો ઘણો બધો ફેર છે। તમે તમારા દાદી દાદાને પૂછજો કે પહેલાના જમાનામાં કેવા ટીવી હતા, અત્યારે કેવા છે, પહેલા એ લોકો કઈ રીતે રહેતા, બરાબર છે? અને અત્યારે આપણે કેવું જીવન જીવીએ છીએ। તો સાયન્સના લીધે અને ટેકનોલોજીના લીધે આપણા જીવનમાં ઘણા બધા ફેરફાર થયા છે અને સાયન્સનું આપણા જીવનમાં ખૂબ જ મોટું યોગદાન છે, ખૂબ જ મોટો ફાળો છે, બરાબર છે? તો એવું સરસ મજાનું આપણું યુનિટ છે, બરાબર? એક્ટિવિટી 5 માં આપેલું છે અને આપણી ટેક્સ્ટબુક છે એનું પેજ નંબર 44, બરાબર? પેજ નંબર 44 છે, તમે સાથે ખુલ્લું રાખજો અને હું જે રીતે કરાવું છું એની સાથે સાથે જોતા જજો, બરાબર છે? ઈ પહેલા આપણે યુનિટ આપણું શરૂ કરીએ ઈ પહેલા અત્યારે આપણે જેટલું લેસન લેવાના છીએ એના અમે સ્પેલિંગ અહીંયા આપ્યા છે, બરાબર છે? સ્પેલિંગ છે ઈ આપણી રીડરમાં પણ અવેલેબલ છે, જો તમારી પાસે રીડર ન હોય તો આમાંથી પાકા કરવાના છે, બધા સ્પેલિંગ ખૂબ જ જરૂરી છે, બરાબર? ક્વેશ્ચનના આન્સર આપવા માટે અને નવા નવા ઘણા વર્ડ છે આ યુનિટમાં। તો ચાલો આપણે પહેલા સ્પેલિંગ જોઈ લઈએ। સાયન્સ એટલે વિજ્ઞાન, બરાબર? જોતા જજો। એક્ઝિબિશન એટલે પ્રદર્શન, ઇમ્પોર્ટન્ટ એટલે મહત્વનું, એટમોસ્ફિયર એટલે વાતાવરણ, એટમોસ્ફિયર એટલે વાતાવરણ, એન્ટ્રેન્સ એટલે પ્રવેશ દ્વાર, સેક્શન એટલે વિભાગ, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, હેલ્થ એટલે આરોગ્ય, એગ્રીકલ્ચર એટલે ખેતી, જેને આપણે કૃષિ કહેવાય, ખેતી વિભાગ, બરાબર છે? કૃષિ વિભાગ, ટેરેસ એટલે અગાશી, ગાર્ડનિંગ એટલે બગીચા કામ, મેથડ એટલે પદ્ધતિ, અર્બેનાઇઝેશન એટલે શહેરીકરણ, બરાબર સાંભળજો, અર્બેનાઇઝેશન એટલે શહેરીકરણ, સ્પેસ એટલે જગ્યા, લેયર એટલે થર, સ્થળ કઈ ને આપણે, સ્ટોન એટલે પથ્થરો, પથ્થર જેને કહે, એપ્રોપ્રિએટ એટલે
योग्य आ एप्रोप्रिएट तो आपणे બધાએ આપણી જે સૂચનાઓ આવે છે ઇંગ્લિશમાં એપ્રોપ્રિએટ તો સાંભળ્યું છે એપ્રોપ્રિએટ એટલે યોગ્ય બરાબર છે આ બાજુ જોઈએ ડિસ્ટન્સ એટલે અંતર વન્ડરફુલ એટલે અદ્ભુત આઈડિયા એટલે વિચાર તો આ આપણા સ્પેલિંગ છે એ આપણે સરસ રીતે લખીને આપણે પાકા કરી લેશું બરાબર છે ખૂબ જ જરૂરી છે અત્યારે આપણે જેટલું યુનિટ લેવાના છીએ એટલા સ્પેલિંગ છે ચાલો આપણે આપણો સરસ મજાનો યુનિટ છે એની આપણે શરૂઆત કરીએ તો પહેલા મને કહેવાનું છે કે આપણે જે સાયન્સ ડે છે વર્લ્ડ સાયન્સ ડે ક્યારે આપણે સેલિબ્રેટ કરીએ છીએ વિચારો જોઈએ વર્લ્ડ સાયન્સ ડે છે એ આપણે ક્યારે સેલિબ્રેટ કરીએ છીએ તો કે વર્લ્ડ સાયન્સ ડે છે એ આપણે 28 ફેબ્રુઆરી ના આપણે સેલિબ્રેટ કરીએ છીએ તો પહેલી લીટી આપણી એવી છે ટુડે ઇઝ 28 ફેબ્રુઆરી આજે 28 ફેબ્રુઆરી નો દિવસ છે ઇટ ઇઝ વર્લ્ડ સાયન્સ ડે તે વર્લ્ડ સાયન્સ ડે છે બરાબર વિશ્વ વિજ્ઞાન દિવસ ધેર ઇઝ સાયન્સ એક્ઝિબિશન ઇન કાર્તિક સ્કૂલ અહીંયા કાર્તિક નામના એક કોઈની વાત છે જેની સ્કૂલમાં સાયન્સ એક્ઝિબિશન સાયન્સ એટલે વિજ્ઞાન એક્ઝિબિશન એટલે પ્રદર્શન વિજ્ઞાનનું પ્રદર્શન છે તમને ખબર જ છે સાયન્સ એક્ઝિબિશન એટલે શું બરાબર છે હમણાં આપણે વાત કરી ગયા છીએ જેને સાયન્સ ફેર આપણે કહીએ છીએ વિજ્ઞાન મેળો બરાબર છે જેમાં વિજ્ઞાનને લગતી જ બધી વાતો છે સાયન્સ એક્ઝિબિશન છે કાર્તિકની સ્કૂલમાં ધ મેથ સાયન્સ ક્લબ ઓફ ધ સ્કૂલ ઇઝ ઇન્ચાર્જ ઓફ ધ એક્ઝિબિશન બરાબર ઇન્ચાર્જ ઓફ એટલે તેને બધી જવાબદારી સોંપેલી હોય ઇન્ચાર્જ ઓફ એટલે જવાબદારી લેવી બરાબર છે તો સ્કૂલની જે મેથ સાયન્સ ક્લબ છે હવે આપણને ખબર જ હોય કે સાયન્સ ફેર છે તો આપણે કેમ મેથ્સના અને સાયન્સના ટીચર્સ છે એ આખો જે ફેર છે એને ઓર્ગેનાઇઝ કરવામાં મદદ કરતા હોય છે હેલ્પ કરતા હોય છે તો અહીંયા પણ મેથ સાયન્સ ક્લબ છે સ્કૂલની એ આ એક્ઝિબિશન છે એની ઇન્ચાર્જ ટીમ છે બરાબર છે જે આખા સાયન્સ એક્ઝિબિશનની જવાબદારી લે છે અને આખી બધી પ્રિપેરેશન સ્કૂલની મેથ સાયન્સ ક્લબ છે એ સંભાળે છે પછી આપણને બ્રેકેટ આપ્યો છે કાર્તિક વિઝિટ્સ ધ સાયન્સ એક્ઝિબિશન વિથ હિઝ મમી જે કાર્તિક છે એ સાયન્સ એક્ઝિબિશનની એના મમ્મીની સાથે મુલાકાત લે છે અહીંયા કાર્તિક વિઝિટ્સ ધ સાયન્સ એક્ઝિબિશન બરાબર કયો કાળ છે તો કે સાદો વર્તમાન કાળ છે કેવી રીતે ખબર પડી તો કે ક્રિયાપદ એસ કે ઈએસ વાળું છે અથવા મૂળરૂપ છે ત્યારે ખબર પડે કાર્તિક સાથે વિઝિટ્સ આપ્યું છે બરાબર હી સીટ સાથે એસ કે ઈએસ વાળું રૂપ હવે આપણે એનું પેસિવ વોઇસ બનાવવું છે કેવી રીતે બનાવશું તો ધ સાયન્સ એક્ઝિબિશન આગળ લઈ લેશું આપણે ધ સાયન્સ એક્ઝિબિશન બરાબર છે ધ સાયન્સ એક્ઝિબિશન ને આગળ લઈ લીધું વિઝિટ્સ પ્રમાણે આપણે શું કરશું તો કે ટુ બી મૂકશું વિઝિટ્સ પ્રમાણે આપણે ટુ બી મૂકવાનું છે તો વિઝિટ્સ છે સાદો વર્તમાન કાળ છે ટુ બી શું આવશે એમ ઇઝ આ સાયન્સ એક્ઝિબિશન ઇઝ મૂકશું બરાબર હવે વિઝિટ છે એનું ભૂતકાળનું ભૂતકૃદંતનું રૂપ દરેક પેસિવ વોઇસમાં ક્રિયાપદ કેવું આવશે ભૂતકૃદંત આવશે તો ધ સાયન્સ એક્ઝિબિશન ઇઝ વિઝિટનું વિઝિટેડ બાય કાર્તિક બરાબર જ્યારે આપણું વાક્ય છે સેન્ટેન્સ છે એમાં નામ હોય ત્યારે એ પાછળ જતા કર્મ વિભક્તિ બને છે પણ નામનું નામ જ રહે છે બરાબર છે અહીંયા આપણે કાર્તિકનું આપણે હિનું હિમ નહીં કરીએ નામ હોય ત્યારે નામનું નામ જ રાખવાનું છે નામનું સર્વનામ કરી એની કર્મ વિભક્તિ મૂકવાની નથી બરાબર છે તો કાર્તિક છે એ સાયન્સ એક્ઝિબિશનની મુલાકાત એની મમ્મી સાથે લે છે પછી બંને વચ્ચે ડાયલોગ થાય છે આપણે જોઈએ કાર્તિક સેઝ મમ્મી હરી અપ મમ્મી જલ્દી કર હરી અપ એટલે જલ્દી કરવી ઉતાવળ કર એમ કે છે મમ્મી સેઝ આર વી લેટ ફોર યોર સાયન્સ એક્ઝિબિશન
શું આપણે તારા સાયન્સ એક્ઝિબિશન માટે વિજ્ઞાનના પ્રદર્શન માટે આપણે લેટ થઈ રહ્યા છીએ? કાર્તિક સી, યસ, હા, બીકોઝ ઇટ્સ રિયલી વેરી ઇમ્પોર્ટન્ટ ફોર મી એન્ડ ઓલ્સો ફોર યુ. બરાબર, અહીંયા બીકોઝ સી એમ કે છે કારણ કે, જલ્દી કર, કારણ કે સાયન્સ એક્ઝિબિશન છે એ મારા માટે અને તારા માટે બંને માટે ઇમ્પોર્ટન્ટ એટલે મહત્વનું છે, એટલે ઉતાવળ પર આપણે જઈએ. મમ્મી સેઝ ફોર મી, મારા માટે પણ. મમ્મીને નવાઈ લાગે છે કે એને એવું થાય છે કે તમે લોકો સાયન્સ ભણો છો તો એ તમારા માટે ઉપયોગી હશે, પ્રોજેક્ટ છે, એટલે ઈ એમ કે છે ફોર મી. કાર્તિક સેઝ યસ ફોર યુ ટુ, ટી ડબલ ઓ ટુ એટલે પણ, હા તારા માટે પણ. મમ્મી સેઝ ઓકે વી હેવ ઓલરેડી રીચ્ડ યોર સ્કૂલ, તો આપણે તારી સ્કૂલે પહોંચી જ ગયા છીએ. તો અહીંયા હેવ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંત કયો કાળ આપણે લેશું, કયો કાળ થાય? તો કે હેવેઝ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ પૂર્ણ વર્તમાન કાળ. ખાસ યાદ રાખશું પૂર્ણ વર્તમાન કાળ છે, બરાબર છે. હેવ પ્લસ ક્રિયાપદ આપ્યું છે, વી સાથે હેવ આપ્યું છે અને એની સાથે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ રીચ્ડ આપ્યું છે અને ઓલરેડી છે એ પૂર્ણ વર્તમાન કાળનું કીવર્ડ છે, બરાબર. તો કે ચાલ આપણે તારી સ્કૂલે પહોંચી જ ગયા છીએ, બરાબર. કાર્તિક સેઝ વાવ ઓલ પેરેન્ટ્સ હેવ કમ, બધા પેરેન્ટ્સ છે એ આવ્યા છે, બધા પેરેન્ટ્સ આવ્યા છે. વોટ એન એટમોસ્ફિયર ઓફ ધ સ્કૂલ, સ્કૂલનું એટમોસ્ફિયર કેટલું સરસ છે. જો અહીંયા વોટ એન એટમોસ્ફિયર ઓફ ધ સ્કૂલ કેવું વાક્ય છે, પાછળ તમને ઉદ્ગાર ચિહ્ન આપ્યું છે અને વોટ થી વાક્ય શરૂ થયું છે. આ ડબલ્યુએચ ક્વેશ્ચન નથી પણ એક્સક્લેમેન્ટરી સેન્ટેન્સ છે. વોટ અને હાઉ વડે આપણે એક્સક્લેમેન્ટરી સેન્ટેન્સીસ બનાવીએ છીએ, જેને ઉદ્ગાર વાક્યો કહેવાય છે. ખાસ આપણે યાદ રાખશું, બરાબર. તો કે સ્કૂલનું વાતાવરણ કેટલું સરસ છે. કમ મમ્મી, આવ મમ્મી. કાર્તિક છે એના મમ્મીને એમ કે છે કે આવ મમ્મી. મમ્મી સેઝ ટેક ઇટ ઇઝી, શાંતિ રા. ટેક ઇટ ઇઝી શબ્દ સમૂહ છે, ફ્રેઝ છે, શાંતિ રા. Now they are at the entrance. હવે તે લોકો એન્ટ્રેસ પર છે. એન્ટ્રેસ એટલે પ્રવેશ દ્વાર, બરાબર. તો હવે તે લોકો પ્રવેશ દ્વાર પર છે. કાર્તિક સેઝ, કાર્તિક કહે છે લુક હિયર, હિયર આર ધ થ્રી સેક્શન. લુક એટલે જો, હિયર આર ધ થ્રી સેક્શન. સેક્શન એટલે વિભાગ, અહીંયા લખ્યું છે આપણે સેક્શન એટલે વિભાગ. તો ઈ એમ કે છે જો અહીંયા ત્રણ વિભાગ છે. હવે કયા કયા છે એ આપણે યાદ રાખશું. એન્વાયરમેન્ટ સેક્શન ફર્સ્ટ, સેકન્ડ હેલ્થ પ્લસ સેક્શન, થર્ડ એગ્રીકલ્ચર સેક્શન. ત્રણ વિભાગ છે, કયા કયા? એન્વાયરમેન્ટ સેક્શન એટલે પર્યાવરણ વિભાગ, હેલ્થ પ્લસ સેક્શન એટલે એનું નામ છે હેલ્થ પ્લસ, જેમાં આરોગ્ય, હેલ્થ એટલે આરોગ્ય, આરોગ્ય વિભાગ છે. અને થર્ડ સેક્શન છે એ એગ્રીકલ્ચર સેક્શન, બરાબર, ખેતી વિભાગ અથવા તો કૃષિ વિભાગ, બરાબર. એગ્રીકલ્ચર સેક્શન એટલે ખેતી વિભાગ અથવા કૃષિ વિભાગ. તો આ ત્રણ સેક્શન છે જેના નામ આપણે ખાસ યાદ રાખીશું, બરાબર છે. નામ આપણે યાદ રાખવાના છે. પછી જોઈએ આપણે, હવે એ પેલા કયા સેક્શનની મુલાકાત લેશે. મમ્મી સેઝ વેર શેલ વી ગો ફર્સ્ટ, આપણે પેલા ક્યાં, આપણે પેલા કયા વિભાગમાં જઈશું એમ કહે છે. જો અહીંયા વેર વડે પ્રશ્ન આપ્યો છે, આપણે પેલા કયા વિભાગમાં જઈશું, બરાબર છે. આપણે પેલા ક્યાં વિભાગમાં જઈશું? કાર્તિક સેઝ ટુ ધ એગ્રીકલ્ચર સેક્શન. એમ કે છે પેલા આપણે એગ્રીકલ્ચર સેક્શનમાં જઈશું, એગ્રીકલ્ચર વિભાગમાં જઈશું, બરાબર છે. જોઈએ આપણે. મમ્મી સેઝ બાય, શા માટે? એને એમ કીધું કે એગ્રીકલ્ચર સેક્શનમાં જવું છે. મમ્મી કે શા માટે?
વાય વડે પ્રશ્ન પૂછ્યો છે ચાલો જોઈએ આપણે શા માટેનો જવાબ કાર્તિક છે હવે કાર્તિક છે ના વડે જવાબ આપશે તો કે બીકોઝ વડે જવાબ આપશે પ્રશ્ન વાય વડે છે એટલે બીકોઝ વડે જવાબ આપશે તો કે કારણ કે શું કારણ કે છે આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઇન ઇન ઇટ because I am interested in it કારણ કે મને એગ્રીકલ્ચર સેક્શન છે એમાં મને ઇન્ટરેસ્ટ છે એમાં મને રસ છે then we will go to the section of environment તો કે હા વાંધો નહીં તો આપણે પછી એન્વાયરમેન્ટ સેક્શન માં જઈશું and after that we will visit the health section let's go તો એ કે કે આફ્ટર ધેટ તે પછી આપણે હેલ્થ સેક્શન ની મુલાકાત લેશું ઓકે ચાલો જઈએ બરાબર છે લેટ્સ ગો લેટ અસ નું ઈ શું છે તો કે શોર્ટ ફોર્મ છે ચાલો લેટ આપણે લેટ અને લેટ નું ગ્રામર છે એ આપણે ફર્સ્ટ જે 7th છે એમાં આપણે શીખી ગયા છીએ તો કે લેટ્સ ગો ચાલો આપણે જઈએ તો આપણે જોશું પહેલા એન્વાયરમેન્ટ સોરી પહેલા એગ્રીકલ્ચર સેક્શન ની મુલાકાત લેશે પછી એન્વાયરમેન્ટ સેક્શન ની અને પછી હેલ્થ પ્લસ સેક્શન ની બરાબર છે ઈ 3x3 ત્રણે ત્રણ સેક્શન ની મુલાકાત લેશે મમ્મી સેઝ ઓકે કાર્તિક સેઝ હવે એ લોકો જાય છે એગ્રીકલ્ચર સેક્શન માં પહોંચી ગયા છે હેલો પ્રાચી વોટ ઇઝ યોર પ્રોજેક્ટ અબાઉટ તારો પ્રોજેક્ટ સામા વિશે છે બરાબર પ્રશ્ન પૂછે છે તો ન્યા એ લોકો ક્યાં ગયા છે તો કે પ્રાચી નો જે પ્રોજેક્ટ છે ત્યાં એ લોકો ઊભા છે અને પ્રાચી સાથે એ લોકો શું કરે છે વાતચીત કરે છે અને એના પ્રોજેક્ટ વિશે એ લોકો સમજે છે પ્રાચી સેઝ પ્રાચી એને જવાબ આપે છે હેલો કાર્તિક હેલો આંટી માય પ્રોજેક્ટ ઇઝ ઓન ધ ટેરેસ ગાર્ડનિંગ એન્ડ હાઇડ્રોપોનિક્સ મેથડ ઓફ એગ્રીકલ્ચર બરાબર હવે પ્રાચી છે ઈ જવાબ આપે છે કે મારો પ્રોજેક્ટ છે ઈ ટેરેસ ગાર્ડનિંગ ઉપર છે ટેરેસ એટલે હવે આ ગાર્ડનિંગ એટલે બગીચા કામ બરાબર છે તો અત્યારે આપણે જોઈએ છીએ કે અત્યારે બગીચાઓ બનાવવા માટે આપણી પાસે સ્પેસ નથી હોતી ખાસ કરીને જે સિટી એરિયાસ છે શહેરનો વિભાગ હોય છે ત્યાં આપણી પાસે વધારે સ્પેસ નથી હોતી બરાબર છે ગાર્ડન કરવા માટે તો લોકો શું કરે છે તો કે એના ટેરેસ ઉપર ગાર્ડન બનાવે છે અથવા તો એપાર્ટમેન્ટ હોય તો એની બાલ્કનીમાં એ લોકો નાનો એવો ગાર્ડન બનાવે છે તો પ્રાચી છે એનો પ્રોજેક્ટ છે ટેરેસ ગાર્ડનિંગ એન્ડ હાઇડ્રોપોનિક્સ મેથડો ઓફ એગ્રીકલ્ચર હાઇડ્રોપોનિક્સ મેથડ એટલે શું તો કે હાઇડ્રોપોનિક્સ મેથડ એટલે જે જમીન અને પાણી બંનેનો ઓછો ઉપયોગ કરીને જે ખેતી થાય છે એને હાઇડ્રોપોનિક્સ કહેવાય છે હાઇડ્રોપોનિક્સ મેથડ મેથડ એટલે પદ્ધતિ હાઇડ્રોપોનિક્સ મેથડ એટલે જેમાં જમીન વિના અને ઓછા પાણીથી જે ખેતી થાય છે એને કહેવાય છે હાઇડ્રોપોનિક્સ મેથડ એટલે કે ટેરેસ ઉપર બરાબર ટેરેસ ઉપર જમીન ન હોય પણ છતાંય શું કરે છે હાઇડ્રોપોનિક્સ મેથડ જે એગ્રીકલ્ચર વિભાગની એક મેથડ છે બરાબર છે એના દ્વારા ખેતી થાય છે આપણે જોતા હોય છે કે જે એગ્રીકલ્ચર વિભાગ છે એમાં કંઈક સબસિડી આપીને એ લોકો એવી એવી જે સીટ છે એ તૈયાર કરેલી હોય છે જેમાં પથરા હોય છે માટી હોય છે થોડીક અને ભેગું ખાતર પણ હોય છે તો એવી જે પ્લાસ્ટિકની સીટ છે એ તૈયાર કરેલી હોય છે તો એમાં ટેરેસ ઉપર બધી સીટ તડકે રાખી દેવાની અને એમાં નાના નાના છોડ અને વેલા બધી પછી એમાં વેજીટેબલ્સ બધું ઉગાડી શકાય છે તો એના વિશે પ્રાચીનો સરસ મજાનો પ્રોજેક્ટ છે અને કાર્તિક છે એને પ્રશ્ન પૂછે છે વોટ ઇઝ ધેટ તે વળી શું છે હાઇડ્રોપોનિક્સ મેથડ અને ટેરેસ ગાર્ડનિંગ એટલે વળી શું કાર્તિક છે એવો પ્રશ્ન એને પૂછે છે પ્રાચી છે હવે પ્રાચી એને સમજાવે છે કે હાઇડ્રોપોનિક્સ મેથડ અને
टेरेस गार्डनिंग शू छे बराबर जोई लिया आपणे. प्राची सेज नाउडेज आजकालना दिवसोमां बिकोज ऑफ अर्बेनाइजेशन, अर्बेनाइजेशन एटले शहरीकरण, શહેરીકરણ એટલે શું? તો કે આપણે જોઈએ છીએ કે જે મોટા મોટા શહેરો છે એની આજુબાજુના બધા ગામડાઓ છે એ શહેરમાં ભળવા લાગે છે, અને શહેરીકરણના કારણે જે ખેતીની જમીન છે એમાં પ્લોટિંગ પાડવામાં આવે છે, એપાર્ટમેન્ટ બનાવવામાં આવે છે, સોસાયટીઝ બનાવવામાં આવે છે, બરાબર છે. તો જમીન માટેની જે સોરી ખેતી માટેની જે જમીન છે એ ઘટતી જાય છે દિવસે દિવસે, બરાબર. તો બીકોઝ ઓફ અર્બેનાઇઝેશન શહેરીકરણને કારણે, બરાબર. અત્યારે આપણે જોઈએ છીએ કે ગામડામાં કોઈને ખેતી નથી કરવી, બધાને શહેરમાં જવું છે, તો શહેરીકરણનો એક ક્રેઝ છે, બરાબર. બધાને શહેર તરફ જ આવવું છે, તો શહેરીકરણના કારણે વી હેવ નો ઇનફ સ્પેસ ટુ ગ્રો ટ્રીઝ ઓર પ્લાન્ટ્સ, બરાબર. શહેરીકરણના કારણે આપણી પાસે ઇનફ સ્પેસ, ઇનફ એટલે પૂરતી, સ્પેસ એટલે જગ્યા, બરાબર. સ્પેસ એટલે જગ્યા આપણી પાસે, ગ્રો એટલે ઉગાડવા માટે, ટ્રીઝ એટલે ઝાડ અને પ્લાન્ટ્સ એટલે છોડ, ઝાડવા અને છોડ ઉગાડવા માટે આપણી પાસે પૂરતી સ્પેસ નથી. સેના કારણે? તો કે બીકોઝ ઓફ અર્બેનાઇઝેશન, બરાબર છે. અર્બેનાઇઝેશનના લીધે આપણી પાસે જે ઝાડવા ઉગાડવા માટે અને છોડવાઓ ઉગાડવા માટે, ખેતી કરવા માટે પૂરતી જગ્યા નથી. ધેરફોર, તેથી જોજો આમાં બીકોઝ અને ધેરફોર નો ઉપયોગ, બરાબર છે. તેથી વી શુડ યુઝ ટેરેસ ફોર ગાર્ડનિંગ એન્ડ ફોર ધેટ હાઇડ્રોપોનિક્સ મેથડ ઓફ ગાર્ડનિંગ, બરાબર છે. ધેરફોર, તેથી પૂરતી જગ્યા નથી. હમણાં મેં વાત કરી એ પ્રમાણે કે મોટા મોટા એપાર્ટમેન્ટ્સ બને છે, બરાબર છે, ટેનમેન્ટ્સ બને છે, તો એના માટે પૂરતી જગ્યા નથી. એટલે તેથી વી શુડ યુઝ ટેરેસ, જો અહીંયા શુડ નો ઉપયોગ થયો છે, બરાબર છે, પરફેક્ટ મોડેલ ઓક્ઝિલરીસ, બરાબર, સહાયકારક ક્રિયાપદ. તો જોઈએ આપણે ટેરેસ ગાર્ડનિંગ નો આપણે ઉપયોગ કરીએ, પૂરતી જગ્યા નથી એટલા માટે આપણે ટેરેસ ગાર્ડનિંગ નો ઉપયોગ કરવો જોઈએ. ટેરેસ ગાર્ડનિંગ એટલે શું? તો કે બગીચા ઉપર, સોરી, અગાસી ઉપર બગીચાઓ, બરાબર. અને તેના માટે હવે આપણે જે ટેરેસ ગાર્ડન બનાવીએ છીએ એના માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે ફોર ધેટ, તેના માટે હાઇડ્રોપોનિક્સ મેથડ ઓફ ગાર્ડનિંગ. હમણાં મેં કીધું એમ, હાઇડ્રોપોનિક્સ મેથડ ઓફ ગાર્ડનિંગ એટલે ગાર્ડનિંગ કરવા માટે હાઇડ્રોપોનિક્સ મેથડ, જેમાં શું હોય છે? તો કે જમીનની કઈ જરૂર નથી પડતી, પણ એવી પ્લાસ્ટિક સીડ્સ છે એ તૈયાર કરવામાં આવે છે એગ્રીકલ્ચર વિભાગ દ્વારા, જેમાં જુદા જુદા થર હોય છે, પથ્થરના, માટીના, ખાતરના, બરાબર છે. તો આ જે મેથડ છે એના દ્વારા આપણે ટેરેસ ઉપર સરસ મજાનો ગાર્ડન કરી શકીએ છીએ. ઇન ધીઝ મેથડ, આ મેથડમાં જો હવે સમજાયું છે કે હાઇડ્રોપોનિક્સ મેથડમાં શું હોય છે, તો કે વી હેવ ટુ મેક લેયર ઓફ સ્ટોન્સ ઓન પ્લાસ્ટિક્સ ઓન ધ ટેરેસ. આપણે જાતે પણ એ સીટ છે એ તૈયાર કરી શકીએ છીએ, અને જાતે તૈયાર ન કરવી હોય તો એગ્રીકલ્ચર વિભાગ છે એના દ્વારા આવી સ્પેશિયલ શીટ્સ છે એ બનાવવામાં આવે છે. તો લેયર એટલે સ્તર બનાવવું, સ્તર મારવું, બરાબર. આપણે થર કહીએ ને, થર મારવું. તો કે પ્લાસ્ટિક ઉપર આપણે માટી અને પથ્થરોનું, સ્ટોનનું આપણે થર બનાવવાનું હોય, બરાબર છે, જે ટેરેસ ઉપર આપણે રાખવાનું હોય. વિથ ધેર હેલ્પ પ્લાન્ટ્સ કેન સ્ટેન્ડ, બરાબર. પ્લાસ્ટિક ઉપર આપણે જે માટી અને પથ્થર અને ખાતર ને બધું ભેળવીને રાખ્યું છે, પછી નાળિયેરી હોય તો એના જે છોતરા હોય એ બધું, એનું ખાતર, તો એ બધું મિક્સ કરીને આપણે જે પ્લાસ્ટિક ઉપર પાથરું હોય, અને એના દ્વારા શું થાય છે? તો કે આપણે જે પ્લાન્ટ આપણે રોપવો હોય એ સરસ રીતે એમાં એના મૂળ છે એ ઉભા રહી શકે. એટલા માટે સ્ટોન્સ અને માટીનું એક થર આપણે પ્લાસ્ટિક ઉપર રાખવાનું હોય છે. આફ્ટર ધેટ, તે પછી પ્લાન્ટ્સ વિલ બી
planted at appropriate distance. बराबर थर्ड तैयार कर लीधु पछी शुं करवानुं छे तो के प्लांट्स छे एने एप्रोप्रिएट एप्रोप्रिएट એટલે योग्य डिस्टन्स એટલે અંતર योग्य અંતરે प्लांट्स છે છોડ છે એને આપણે એને શું કરવાના છે તો કે વાવવાના છે પ્લાન્ટેડ એટલે વાવવાના છે પછી જોઈએ આપણે એપ્રોપ્રિએટ ડિસ્ટન્સ એટલે યોગ્ય અંતરે બરાબર આપણે જે આ ટેરેસ ગાર્ડનિંગ કરીએ તો એમાં આપણે થોડાક હેંગિંગ જે પ્લાન્ટ્સ હોય કુંડામાં વાવી શકીએ બરાબર છે અને આ જે હાઇડ્રોપોનિક્સ મેથડ વડે આપણે પ્લાસ્ટિક ઉપર આપણે ટેરેસ ગાર્ડન કરી શકીએ પણ એમાં આપણે મોટા જે ટ્રીઝ છે એ આપણે પ્લાન્ટ કરી શકતા નથી એમાં શાકભાજીના નાના છોડ વેલાઓ અથવા તો નાના નાના ફ્લાવર્સ બરાબર તો આ બધું આપણે એમાં ઉગાડી શકીએ છીએ એન્ડ ધેન ગીવ ધેમ વોટર પછી તેને આપણે દરરોજ પાણી પાવાનું છે યોગ્ય અંતરે આપણે વાવવાના છે પછી એને પાણી પાવાનું છે વી કેન ઓલસો યુઝ પીવીસી પાઇપ્સ પ્લાસ્ટિક પણ યુઝ કરી શકીએ છીએ અથવા તો પીવીસી પાઇપ આપણે જોયા હશે બરાબર છે તો પીવીસી પાઇપનો પણ ઉપયોગ કરી શકાય છે પીવીસી પાઇપ છે એનો કેવી રીતે ઉપયોગ કરી શકાય તો કે પાઇપ છે એમાં યોગ્ય અંતરે કાણા કરવાના મોટા મોટા અને એમાં જે આ બધું આપણે સ્ટોન્સ માટી ખાતર બધું નાખીને એમાં છોડ વાવવાનું અને દરરોજ એમાં આપણે પાણી પાવાનું By hydroponics method, we can grow vegetables and fruits. As a hydroponics method, જે ટેરેસ ઉપર આપણે ટેરેસ ગાર્ડનિંગમાં હાઇડ્રોપોનિક્સ મેથડ ઉપયોગ કરી શકીએ છીએ એના દ્વારા આપણે શું કરી શકીએ છીએ કેન ગ્રો જુઓ કેન પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવ્યું છે તો કે વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ છે એ ઉગાડી શકીએ છીએ બરાબર આપણને સરસ મજાનું પિક્ચર પણ આપણી ટેક્સ્ટબુકમાં આવ્યું છે ચાલો કાર્તિક સેઝ ઇટ્સ રિયલી અ વન્ડરફુલ આઈડિયા ખરેખર આ એક સારો આઈડિયા છે ટેરેસ ગાર્ડનિંગનો થેન્ક યુ પ્રાચી તારો આભાર પ્રાચી અને મમ્મી કહે છે થેન્ક યુ પ્રાચી કાર્તિક વી વિલ મેક ઇટ અવર ટેરેસ આપણે આપણી ટેરેસ ઉપર આવો સરસ ટેરેસ ગાર્ડન કરશું શ્યોર મમ્મી કાર્તિક એમ કે છે હા શ્યોર મમ્મી લેટ્સ ગો ટુ ધ એન્વાયરમેન્ટ સેક્શન ચાલો હવે આપણે એન્વાયરમેન્ટ સેક્શન પર જઈએ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું કે એન્વાયરમેન્ટ સેક્શન છે ત્યાં જઈને એ લોકો શું જોવે છે અને કોનો પ્રોજેક્ટ જોવે છે જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો જય શ્રી કૃષ્ણ